વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 ની અંદર વિષય ગણિત કેટલા વખત તાસ 2 આપણે તાસ 1 ની અંદર જોયું હતું કે કેટલા વખત એક હરણના પગ 4 હોય તો 5 હરણના પગ કેટલા? તો 4 ગુણ્યા 5 કરીએ એટલે 20 થાય, પરંતુ 4 કેટલી વખત અથવા 5 કેટલી વખત? તો 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5, 5 ને આપણે 4 વખત કરીએ એટલે 5 ચોક 20. એ રીતે અહીંયા જોડકા આપેલા છે, અ વિભાગ અને બ વિભાગ. તો અ વિભાગની અંદર 4 ગુણ્યા 9 આપેલા છે. સામેના જવાબ બી માંથી આપણે જવાબ શોધવાના છે. 5 વત્તા 5 વત્તા 5 એટલે 5 3 વખત છે. 1 ગુણ્યા 7, 10 વત્તા 10 વત્તા 10 અને 1 વત્તા 1 એ 8 વખત છે. આમાંથી શોધવાના છે તો 7. તો 1 વત્તા 1 ગુણ્યા 7 એટલે 7 એકા 7. તો પહેલા 4 ગુણ્યા 9 નું શોધશું. તો 4 ગુણ્યા 9 એટલે 9 કેટલી વખત હોય? 9 4 વખત હોય. એટલે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9, 4 9 કેટલા થાય? 36. તો 9 9 18 અને 18 ને 18 કેટલા? 36. તો 1 ના સામે કયો જવાબ આવશે? ડી આવશે. એટલે 1 ના સામે આપણે ડી લખશું. 5 વત્તા 5 વત્તા 5 એટલે 5 કેટલી વખત છે? 3 વખત છે. એટલે 5 ને 5 10, 10 ને 5 15. એટલે 5 ગુણ્યા કેટલા હોય? 3 હોય. એટલે 3 ગુણ્યા 5 એટલે 2 નો જવાબ આવશે સી. એટલે બીજાનો સી જવાબ આવશે. હવે 1 ગુણ્યા 7 એટલે 7 એકા 7 જવાબ થાય. એટલે ત્રીજાનો જવાબ આવશે એ. હવે 10 વત્તા 10 વત્તા 10 એટલે 10 ને 10 20 અને 10 30. એટલે 10 કેટલી વખત છે? 10 એક વખત, 10 બે વખત અને 10 3 વખત. એટલે 10 ગુણ્યા કેટલા થાય? 3 થાય. એટલે આમાં 3 ગુણ્યા 10 આપેલા છે. એટલે ચોથામાં ઈ જવાબ આવશે. એના પછી 1 વત્તા 1 વત્તા 1 વત્તા 1 વત્તા 1 કરીને 8 વખત આપેલા છે. તો 1 કેટલી વખત આપેલા છે? 8 વખત. એટલે 1 ગુણ્યા 8 અથવા 8 ગુણ્યા 1. તો અહીંયા બી જવાબ આવશે. તો 5 ની અંદર બી લખીશું. અહીંયા 2 ગુણ્યા 3 આપેલા છે. તો બરાબર 3 વત્તા 3. આ વાક્ય સાચું છે કે ખોટું છે? તો 2 ગુણ્યા 3 એટલે 2 તરી 6 અને 3 કેટલી વખત મૂક્યા આપણે? 2 વાર મૂક્યા. એટલે 3 વત્તા 3 તો પણ 6 થાય. અને એવું પણ મુકાય કે 2 તરી 6 પણ થાય અને 2 ને આપણે મૂકવા હોય તો 2 ને કેટલા વખત મૂકવા પડે? 2 ને 3 વાર મૂકવા પડે. 2 વત્તા 2 વત્તા 2 એટલે 2 ને 2 4, 4 ને 2 6 એમ પણ થાય. એટલે વાક્ય શું આવશે? સાચું આવશે. 12 વત્તા 12 વત્તા 12 એટલે 12 આપેલા છે. તો 12 કેટલી વખત આપેલા છે? તો 3 વખત 12 છે. તો 12 કેટલી વખત છે? 3 વખત જ છે. તો આ પણ વાક્ય સાચું આવશે. હવે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9. અહીંયા 9 ને આપણે 4 વખત આપેલું છે. બરાબર. તો 9 વત્તા 4 લખેલું છે. તો આ વાક્ય સાચું કે ખોટું? આપણે અહીંયા જોઈએ તો 9 વત્તા 9 એટલે 9 9 18. 9 વત્તા 9 એટલે 18. તો 18 દુના કેટલા થશે? આપણો 36 થશે. તો 9 વત્તા 4 એટલે 9 વત્તા 4 આપણે 36 થાય. પણ એ વાક્ય ખોટું છે. તો 9 ગુણ્યા 4 લખી શકાય. એટલે 9 ચોક 36. એટલે આ વાક્ય શું આવશે? ખોટું આવશે. હવે એક બિસ્કિટના પેકેટમાં એક પેકેટ છે બિસ્કિટનું, એમાં 5 બિસ્કિટ આપેલા છે. પણ એવા જો 6 પેકેટ આપેલા હોય તો 6 પેકેટમાં કેટલા બિસ્કિટ હોય? જો એક પેકેટની અંદર 5 બિસ્કિટ સમાતા હોય તો 5 ગુણ્યા કેટલા કરવા પડે?
વખત કરવા પડે એટલે 5 ગુણ્યા 6 એટલે 5 6 30. પરંતુ આપણે સરવાળા સ્વરૂપે લખવું હોય તો 5 ને કેટલા વખત લખવા પડે? 5 ને 6 વખત લખવું પડે. 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 1 2 3 4 5 અને 6. આનો સરવાળો કરીએ તો 5 ને 5 10 10 ને 5 15 15 ને 5 20 20 ને 5 25 25 ને 5 30. અને 6 ને લખવાનું હોય તો 6 ને આપણે કેટલી વાર લખવું પડે? તો 6 ને 5 વખત લખવું પડે. 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 તો એનો સરવાળો પણ 30 થશે. તો એ માટે આપણે 1 થી 10 સુધી ઘડિયા નોટમાં લખી અથવા તમારે મોબાઈલની અંદર વિડીયો બનાવી અને મોકલવાનો છે. એટલે 1 થી 10 સુધી ઘડિયા નોટમાં પણ લખવાના અને મોકલવાના અને તૈયારી પણ કરવાની. તો તમને આ કેટલી વખત એ આવડી જશે. તાસ 2 અહીં આપણે પૂર્ણ કરીએ.